નમસ્કાર દર્શક દોસ્તો, સુરત ચેનલના ચાલો એમને મળીએ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને સ્વાગત છે સ્પાન ડાયગ્નોસ્ટિક્સના મેનેજિંગ ડિરેક્ટર શ્રી વિરલભાઈ દેસાઈનું. વિરલભાઈ અને તેમની સાથેના ટીમ મેમ્બરોનું પણ હાર્દિક સ્વાગત છે. સ્પાન ડાયગ્નોસ્ટિક્સ સાથેનો આજનો આ એપિસોડ તેમને મળેલા એક વિશિષ્ટ એવોર્ડને કારણે છે. આપ આ એવોર્ડ જોઈ શકો છો ઇકોનોમિક ટાઈમ્સની જે ટેલિવિઝન ચેનલ છે ઈટી નાવ અને એમ ઇન્ડિયા માર્ટ ના સંયુક્ત ઉપક્રમે લીડર્સ ઓફ ટુમોરો અને ખાસ કરીને ફાર્માસ્યુટિકલ્સ અને મેડિકલના ક્ષેત્રની અંદર સ્પાને જે પ્રગતિ કરી છે તેને અનુલક્ષમાં રાખીને આ એવોર્ડ તેમને એનાયત કરવામાં આવ્યો છે. થોડાક ભૂતકાળની અંદર જઈએ દર્શક મિત્રો, તો દેસાઈ લેબોરેટરી આપણા મગજની અંદર એક બહુ મોટું નામ. દેસાઈ લેબોરેટરી ઓરિજિનલ બુંદેલાવાડ ભાગળ અને ત્યારબાદ એર ઇન્ડિયા કોટસફીલ્ડ રોડના બિલ્ડિંગમાં, અત્યારે પણ એર ઇન્ડિયા કોટસફીલ્ડ રોડમાં આ ખાંડવાળાની શેરી વાડી ફળિયામાં આ ચાલે છે. અને ત્યારબાદ મહેર પાર્ક અથવા ગેટની અંદર તેઓનું મુખ્ય કાર્યાલય છે. પરંતુ દેસાઈ ક્લિનિકલ લેબોરેટરીની પ્રવૃત્તિ એ માત્ર ક્લિનિકલ લેબોરેટરી પૂરતી મર્યાદિત નથી. એ એટલી બધી મોટી સિદ્ધિ તેઓએ પ્રાપ્ત કરી છે આ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીની અંદર કે જેનો કોઈ જોટો જડે તેમ નથી. અને તેથી તેમની આ જે પસંદગી થઈ છે તે બહુ યોગ્ય છે. આપણે એ બધી જ વાતોને સમજવાનો પ્રયાસ કરીશું. સૌથી પહેલાં તો વિરલભાઈ, આપણે જે લીડર ઓફ ટુમોરો તરીકે આપની ગણતરી કરવામાં આવી છે ફાર્માસ્યુટિકલ અને મેડિકલના ક્ષેત્રની અંદર, એ એવોર્ડ વિશેની થોડીક વાત કરીને આપણે કાર્યક્રમમાં આગળ વધીશું. આ એવોર્ડ છે ઈટી નાવ ચેનલ અને ઇન્ડિયા માટે સાથે મળીને એ લોકોએ લગભગ 50,000 એપ્લિકેશન સ્મોલ અને મીડિયમ સાઇઝ એન્ટરપ્રાઇઝની સ્ક્રીન કરી અને પછી સિરીઝ ઓફ ઇન્ટરવ્યૂ હતા અને ત્યાર પછી એ સ્ક્રીનિંગ પ્રોસેસમાંથી સ્ક્રુટિની થઈને આપણને આ ફાર્માસ્યુટિકલ અને મેડિકલની કેટેગરી છે તે માટે આપણને પસંદગી કરી છે. ખાસી ગર્વ લેવા જેવી બાબત છે, કારણ કે આ ફિલ્ડમાં ઘણા બધા અને એમાં પણ ફાર્માસ્યુટિકલ જ્યારે અંદર ગ્રુપમાં હોય ત્યારે બહુ ચેલેન્જિંગ વસ્તુ હતી. પણ આઈ થિંક બધાની વેલ વિશર્સની લાગણીઓ અને બધાની આપણી ડૉક્ટર દેસાઈ, પ્રદીપ દેસાઈની મહેનતથી આપણે ફાઇનલી આ લેવલે પહોંચી શક્યા છે. ડૉક્ટર પ્રદીપભાઈ દેસાઈ એટલે વિરલભાઈના પિતાશ્રી અને આ આખી સંસ્થાના સ્થાપક, જેઓ અત્યારે ખૂબ નિવૃત્તિ જીવન સંતોષથી જીવી રહ્યા છે. કારણ કે વિરલભાઈ આપણે એમ માનીએ એ વધુ કામ કરે છે, પરંતુ તે છતાં પણ વિરલભાઈ અને તેમના મિત્રોએ એટલો સુંદર આખો કાર્યભાર સંભાળી લીધો છે કે જેથી તેમને પણ આ નિરાંતની પળો માણવાની તક મળે. વિરલભાઈ, આપણે સ્પાનની જે અત્યારે વિવિધ પ્રવૃત્તિઓ છે, મેં લેબોરેટરીની વાત કરી પરંતુ લેબોરેટરીથી ખૂબ આગળ આપ નીકળી ચૂક્યા છો, તો એ વિશેની આપ દર્શક મિત્રોને વાત કરો. સ્પાન આજે છે તે ડાયગ્નોસ્ટિક્સ એટલે જે આ જેમ નિખિલભાઈએ કીધું તેમ દેસાઈ લેબોરેટરી એ એક કસ્ટમર છે અમારા. પણ ધારો કે એવા આખા ભારતમાં 40,000 લેબોરેટરી છે અને એ બધા લેબોરેટરીને જે મટીરિયલ સપ્લાય કરીએ તે બનાવવાનું કામ સ્પાન કરે છે. એ લોહી તપાસ એ બધા માટે જે વપરાતી કીટો છે તે સ્પાન બનાવે છે. તેમાં સિગ્નિફિકન્ટ કહી શકાય તો HIV, હિપેટાઇટિસ બી, હિપેટાઇટિસ સી, મેલેરિયા, બ્લડ ગ્રુપિંગ, એવા બધા ઘણા બધા ક્રિટિકલ જે આપણે ડિઝીઝ કહીએ કે આ એનું નિદાન કરવાનું જે રિએજન જોઈએ, જે મટીરિયલ જોઈએ તે વસ્તુ સ્પાન બનાવે છે. ઇન્ડિયામાં એમ એક્સેપ્ટ ફોરેન મલ્ટીનેશનલ કંપની સિવાય બીજી આવી અમારા લેવલની કે સ્પાનના લેવલની કંપની મારા હિસાબે 2 કે 3 બીજી હશે. બાકી બધા પછી ફોરેન મલ્ટીનેશનલ કંપની સાથે આપણું કોમ્પિટિશન છે. આપણે ઇન્ડિયામાં તો વેચીએ જ છે, બીજી 60-70 દેશોમાં એક્સપોર્ટ કરીએ છીએ પ્રોડક્ટ. અને ઇન્ડિયામાં આપણે જો ઇમ્યુનોલોજી રિએજન સેગમેન્ટમાં કહીએ તો આપણો લગભગ પહેલી ટોચની 3 કંપનીમાં આપણું ગણના થાય છે. અર્થ એવો હતો કે તમામ શ્રુતિઓના ઘરની અંદર જે લોહીના ટેસ્ટ વખતે સિરિંજથી માંડીને જેટલા બી સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે તેમાંના મોટાભાગના સ્પાનના હશે એવું આપણે માની લઈએ. રિએજન્ટ જે છે સિરિંજ નથી બનાવતો, પણ રિએજન્ટ અને બધું આપણે બનાવીએ છીએ. અને વધુ અમુક ગર્વ લેવા જેવી વાતો એવી છે કે ધારો કે HIV ટેસ્ટ છે આપણે, તો આખા ભારતભરમાં લગભગ 60% જેટલી HIV ટેસ્ટ છે તે આપણી કીટથી થાય છે. એ જ રીતે આપણી ટાઇફોઇડ છે તો લગભગ 60-70% ટેસ્ટ ટાઇફોઇડની છે તે આપણી બનાવેલી કીટથી થાય છે.
એટલે એ બધી રીતે આપણે ધારો કે બ્લડ ગ્રુપિંગ, આપણું લોહીનો ગ્રુપ કયું છે તે જાણવાનું જે રિએજન હોય, તો ભારતમાં બનાવતી ખાલી આપણી એક કંપની છે કે જે આ ટેકનોલોજી ફ્રાન્સથી આપણે ખરીદીને અહીંયા ઇન્ડિયામાં બનાવીએ છીએ. વિરલભાઈ, આ વિચાર ક્યારે અને કેવી રીતે આવ્યો? કારણ કે પહેલાં એક માત્ર લેબોરેટરી હતી, પછી આટલો મોટો વિસ્તાર કરવાનું મન થયું, અને અહીં જે ઉધનાની અંદર આપણે અત્યારે બેઠા છીએ, સચિનની અંદર તમારી ફેક્ટરી છે, એટલે હું માની લઉં કે મેન્યુફેક્ચરિંગ બધું જ સુરત બેઝ હશે. તો એ વિશેની વાત કરો કે આ કન્સેપ્ટ કેવી રીતે ડેવલપ કરવામાં. ડૉક્ટર પ્રદીપ દેસાઈ જેમ કીધું તેમ દેસાઈ લેબોરેટરી ચાલુ કરી હતી. તે વખતે ભારતમાં આયાત કોઈ બી વસ્તુની કરવી ઘણી મુશ્કેલવાળી હતી. આ વાત કરું છું 1969-70ની. અને ત્યાર પછી એમણે ધીરે ધીરે અમુક રિએજન્ટો એમના જ પોતાની લેબ માટે બનાવવાના ચાલુ કર્યા. પછી એમાં ફર્ધર એમનો બેઝિક નેચર સાયન્ટિસ્ટ છે, એટલે એઝ અ સાયન્ટિસ્ટ એમણે બધા ઘણી બધી રિએજન્ટ્સ અને પ્રોડક્ટ ડેવલપ કરી, અને પછી સ્લોલી ધીરે ધીરે માર્કેટિંગ કરવાનું એઝ અ સાઇડ એક્ટિવિટી જેવું ચાલુ કરેલું. પણ ફાઇનલી હવે આપણે જ્યારે 40 વર્ષ પછી આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે એ ખાસું મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. આપણે અહીંયા ઉધના અને સચિનમાં પ્લાન્ટ છે, આપણી બે R&D સેન્ટર છે, એક ફ્રાન્સમાં છે R&D સ્પાન ડાયગ્નોસ્ટિક્સ SARL કરીને, અને બીજું એક બોમ્બેમાં આપણે ઇન્સ્ટ્રુમેન્ટ R&Dનું સેન્ટર છે, સ્પાન બાયોટ્રોનિક્સ પ્રાઇવેટ લિમિટેડ. આપણી બીજી બી સાઉથ આફ્રિકામાં એક કંપની છે. એટલે એ રીતે હવે આખું વ્યાપ વધારી રહ્યા છે. પણ મેન્યુફેક્ચરિંગ જેમ તમે કીધું તેમ મોસ્ટલી બધું સુરતમાં જ આપણે કરીએ છીએ. ટૂંકમાં તમારું ફલક લગભગ વૈશ્વિક સ્તરે લગભગ તમામ જગ્યા ઉપર છે અત્યારે, તેવું આપણે ચોક્કસ કહી શકાય. રાઈટ, રેકગ્નિશન એટલે કે જેની આપણે માન્યતા કહીએ છીએ, તમારી પ્રોડક્ટની માન્યતા કઈ કઈ સંસ્થાઓ દ્વારા પ્રાપ્ત થઈ છે? પહેલાં તો આપણે પ્લાન્ટની વાત કરીએ તો અમારો પ્લાન્ટ જે છે તે ISO 9001 કંપની છે, તે ISO 9001-2008 એક્રેડિટ છે. પ્લાન્ટ અમારા WHO GMP આધારિત એ પણ એક્રેડિશન છે. બીજું મેડિકલ ડિવાઇસ એટલે અમે જે ડાયગ્નોસ્ટિક પ્રોડક્ટ બનાવીએ તેને લગતું એક અગેન ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન, બે છે એકચ્યુઅલી, એક ISO 13485 કહેવાય છે અને બીજું યુરોપિયન સર્ટિફિકેશન, તો EC એટલે CE માર્ક કહે છે લોકો એને, તો એ CE માર્ક પણ આપણી બધી પ્રોડક્ટ CE માર્ક છે. એટલે આપણો પ્રયત્ન હંમેશા એવો રહે છે કે આપણે વિશ્વ લેવલની ગુણવત્તાવાળી પ્રોડક્ટ આપણે બનાવીએ તેવું એમ હંમેશા આપણો હોય છે. તમે જે પ્રોડક્ટો બનાવો છો ત્યાર પછી એના ડિસ્પોઝલ માટેની પણ જે મેડિકલના ક્ષેત્રમાં બાયો ક્ષેત્રની અંદર બહુ મોટી તકલીફો છે, કારણ કે બાયોવેસ્ટ લઈ કોણ જાય, એનો નિકાલ કેવી રીતે કરવો, આ સિસ્ટમ શું થતી હોય છે કે જેથી પ્રદૂષણ અટકાવી શકાય? કારણ કે દરેક ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી પહેલો પ્રશ્ન હવે આવે છે કે એ ઇન્ડસ્ટ્રી પ્રદૂષણ કરતી ન હોવી જોઈએ અને એ કોઈક ને કોઈક રીતે એનો નિકાલ વ્યવસ્થિત રીતે થવો જોઈએ કે જેથી લોકોના સ્વાસ્થ્ય સાથે સીધી રીતે ચેડા ન થાય. આ સંદર્ભમાં તમારી સિસ્ટમો શું હોય છે? એક તો પહેલાં તો અમારા પ્લાન્ટમાં અમારો પોતાનો ETP પ્લાન્ટ છે જે GPCB દ્વારા એપ્રુવડ છે. આઈ થિંક અમારી એક જ વન ઓફ ધ કંપની એવી હશે કે જેમાં અમને અમારું ટ્રીટ કરેલું વોટર અમને ઇરિગેશન માટે અમારા જ પ્લાન્ટ માટે વાપરવા દેવામાં આવે છે, અને આઈ થિંક એના ફળરૂપે અમે ઘણું બધું પાણીની બચત કરી રહ્યા છે. બીજું અમે એ પાણી વોટર હાર્વેસ્ટિંગની સાથે થઈને પછી એ પાણી અમે ખેતર અમારું પ્લાન્ટ જે છે તેમાં જ અમારી પાસે લગભગ 200-250 કોકોનટ પ્લાન્ટેશન ને બધું છે, તેમાં અમે એ જ પાણીથી વાપરીએ છીએ. બીજું જે બાયોમેડિકલ વેસ્ટ છે તેને માટે લકીલી આપણા સુરતમાં જ ઘણા ઇનિશિયેટિવ લીધા છે, અને એનવિઝન કરીને જે સંસ્થા છે નિયર બાય ડૉક્ટર જે ચલાવે છે તે એ લોકોની સાથે આખું એરેન્જમેન્ટ છે, એટલે એ લોકો બેઝિકલી બાયોમેડિકલ વેસ્ટ કલેક્ટ કરી અને પછી ડિસ્પોઝલ કરતા હોય છે. એટલે એમ જોવા જઈએ તો આપણે ત્યાં એન્વાયરમેન્ટનું એટલીસ્ટ સ્પાન પૂરતું અમે કહી શકીએ કે ખાસું મેચ્યોર લેવલ પર અમે હેન્ડલ કરી શકીએ છીએ, બહારના લોકોના સપોર્ટથી પ્લસ આપણા પોતાના ઇન્વેસ્ટમેન્ટથી. તમારું ETP તમારું પોતાનું છે? પોતાનું છે. દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધી આપણે વિરલભાઈ દેસાઈ સાથે વાત કરી રહ્યા છીએ, જેઓ સ્પાન ડાયગ્નોસ્ટિક્સના મેનેજિંગ ડિરેક્ટર છે અને હાલમાં જ જે તેમને એવોર્ડ પ્રાપ્ત થયો છે
ઈટી નાવ અને ઇન્ડિયા માર્ટ દ્વારા લીડર્સ ઓફ ટુમોરો સ્પાન ડાયગ્નોસ્ટિક્સ ફાર્માસ્યુટિકલ અને મેડિકલ ક્ષેત્રની અંદર તે વાતોને સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે. સરકાર આ ઇન્ડસ્ટ્રીને વિકાસ માટે કંઈક મહેનત કરતી હોય છે ખરી, કંઈક તમને એવી સ્કીમો આપતી હોય છે ખરી, કોઈક સબસિડીઓ આપતી હોય છે ખરી, કે જેથી આ ઇન્ડસ્ટ્રી વધુ ને વધુ કોમ્પિટિટિવ માર્કેટની અંદર ભારતના ક્ષેત્રના સંદર્ભમાં વાત કરીએ તો વધુ સક્ષમ બને? આઈ થિંક સરકાર એ ઈચ્છા પ્રગટ તો કરે છે, પણ લિમિટેડ સંજોગો ઓર વોટ એવર રીઝન એટલું કરી શકતા નથી. જેમ કે એક સામાન્ય દાખલો આપું તો ચાઇનાથી જે પ્રોડક્ટ ધારો કે આપણે આવે તો એ લોકોને લગભગ 70% સીધો ટેક્સનો ઇન્કમ ટેક્સની માફી હોય છે એ લોકોને, પ્લસ ઇવન બીજા બી ત્યાં આગળ ઘણા ઇન્સેન્ટિવ હોય છે. એ લોકોની લેબર કોસ્ટ અને બધું જે છે તે આપણા કરતાં હજુ પણ, એટલે તમે મોટા શહેરોમાં જુઓ તો બરાબર છે, પણ બાકી ઇન્ટિરિયરમાં હજુ પણ એક કંટ્રોલમાં ખાસી છે. એની સામે આપણે અનઇક્વલ કોમ્પિટિશનમાં બેઝિકલી આપણે રમી રહ્યા છે. બીજું જોવા જઈએ તો ઘણી બધી પ્રોડક્ટ જે આપણે ત્યાં છે તેમાં ઇમ્પોર્ટ ડ્યુટી નથી, પણ એના મટીરિયલ તમે ધારો કે લાવો તો એના ઉપર એક્સાઇઝ છે. એટલે આપણે બેઝિકલી સીવીડી ઇમ્પોર્ટને માટે જે ભરવી પડે તે, અને પછી આપણે પ્રોડક્ટ ફાઇનલ પ્રોડક્ટ બનાવીએ, હવે એ પેરિટી લગભગ એ લોકોએ લાવી દીધી છે કે જે પ્રોડક્ટ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી ના હોય તે પ્રોડક્ટ ઉપર એક્સાઇઝ પણ ના હોય, કા ઇક્વલ હોય એમ. એટલે એ પાર્ટ પતી ગયો, પણ બાકી હજુ આવી બધી ઘણી ડિસ્ક્રિપન્સીઝ હજુ રહી છે. અનફોર્ચ્યુનેટલી આ ડાયગ્નોસ્ટિક ઇન્ડસ્ટ્રી બહુ નાની છે. આખા ઇન્ડિયાનું તમે માર્કેટ સાઇઝ જુઓ તો 2000 કરોડનું માર્કેટ સાઇઝ છે, જે કદાચ એક ફાર્માસ્યુટિકલ કંપનીનું 50% ટર્નઓવર હશે. પણ એક કારણસર આપણે પણ સમજીએ છીએ કે સરકારને માટે આઈ થિંક ઇમિડિયેટ એવો કંઈ ફાયદો એ લોકોને દેખાતો નથી, પણ ગોઈંગ ફોરવર્ડ જેમ વિકસેલા દેશોમાં તમે જુઓ તો ડાયગ્નોસ્ટિક્સ ફાર્માસ્યુટિકલનું લગભગ 20-30% જેટલું ડાયગ્નોસ્ટિક, જ્યારે આપણા ભારત દેશમાં ખાલી હજુ એ 3-4% જ છે. તો ગોઈંગ ફોરવર્ડ એમાં ઘણી બધી આઈ થિંક પોટેન્શિયલ ઘણો છે, અને આઈ થિંક સરકાર ધીરે ધીરે હવે એ તરફ ધ્યાન આવી રહ્યું છે. લોકોનું પણ જેમ હેલ્થ કોન્શિયસ થતા જાય છે, કેમ કે હવે પહેલાં છે તે આપણે ખાલી ખાલી કોઈ એવું ટેસ્ટ કરાવતી નહીં હતું કે મારા ગ્લુકોઝ ડાયાબિટીસ છે કે નહીં, ચરબી વધી ગઈ, લિપિડ ટેસ્ટ કરાવીએ, પણ હવે ઘણા લોકો એઝ અ હેલ્થ એને એઝ અ રૂટીન હેલ્થ ચેકઅપ ને એ બધા માટે પણ હવે લોકોની અવેરનેસ વધવા માંડી છે. તો આઈ થિંક આપણે તો થોડો વાર લાગશે, પણ થશે ખરું એવું આશા રાખીએ આપણે.